નમસ્કાર અને CNBC બજારની ખાસ રજૂઆત બજેટ કાઉન્ટડાઉનમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. 2026ના બજેટની સમય જ્યારે નજીક આવી રહ્યો છે ત્યારે માર્કેટના ઉતાર ચઢાવ વચ્ચે હવે બજારને એક બોનસની જરૂરિયાત છે તે વિશે આપણે વાતચીત કરીશું. અને આજના આપણા ગેસ્ટ પેડિગ્રી એડવાઇઝરીના ફાઉન્ડર દિલીપ ભટ્ટ આપણી સાથે જોડાઈ રહ્યા છે. દિલીપભાઈ, ઘણું સ્વાગત છે. અને અત્યારના એવી સિચ્યુએશન છે કે બજારને સાચે જ એક બોનસ જોઈએ છે, એક બ્રેક થ્રુ જોઈએ છે. કારણ કે જે ફાઇનાન્શિયલ માર્કેટ્સનું જે સિચ્યુએશન રહી છે 2025માં એમાં એટલા રિટર્ન્સ નથી મળ્યા, જ્યારે DISએ ઘણું પાર્ટિસિપેટ કર્યું છે, નિવેશ કર્યું છે અને એનાથી જ આપણે માર્કેટને બી ચાલતા જોયા છે. કઈ રીતના ફાઇનાન્શિયલ માર્કેટ હવે એક્સપેક્ટેશન રાખી રહ્યું છે બજેટ તરફથી? મને એવું લાગે છે કે ઓવરઓલ છે ને માર્કેટમાં there are too many moving parts અને if you consider that, I think there is geopolitical developments, પછી trade agreement છે અને the lack of AI focused stocks in India at the moment. તમે જોશો કે apart from US, even in Korea, where the markets have given more than 60% returns, એમાં પણ you have Samsung, which is so tech heavy. So a lack of tech focused sector or stocks available in India. And of course, without any doubt, our economy is doing relatively better as compared to others. પણ તમે જોશો કે આજે 8% નું જે વાત કરીએ છીએ આપણે, with a nominal growth being almost the same as the real growth. તો મને લાગે આ બધું લઈને આ બધા અર્નિંગ્સમાં જરૂર એક ઇમ્પેક્ટ આવશે in terms of the Nifty EPS growth for FY26 and how will it be for FY27. એવું લાગે છે કે સર્ટન સેક્ટર્સમાં બહુ સારી રીતે પુશ મળેલું છે પોસ્ટ ધ ટેક્સ કટ એન્ડ ધ GST ટેક્સ કટ. અને આપણે જરૂર એમ કહેવાય કે મોદી ગવર્મેન્ટ જે કરે છે દે આર વેરી વેરી પ્રોએક્ટિવ. એ લોકોને બારીકથી બારીક ડેવલપમેન્ટ્સ ખબર હોય અને કેવી રીતે એનું ટેક કેર કરવાનું એ લોકો કરે જ. બટ ઓવરઓલ ઇકોનોમી સ્ટીલ ઇઝ લાઇક સિઝોફ્રેનિક, વેરી ગુડ ઇન પાર્ટ્સ, વેરી ઓકે ઇન સમ અધર પાર્ટ્સ. તો મને લાગે તમે અગેન્સ્ટ અ બેકડ્રોપ ઓફ અ બજેટ, જો ગવર્મેન્ટ પાસે આફ્ટર ગિવિંગ અવે ધ ટેક્સ, ઇન્કમ ટેક્સ, આફ્ટર ગિવિંગ અવે GST, મને લાગે their challenge is how to have enough tax collection so that the fiscal deficit doesn't go up beyond the norms prescribed by the rating agencies or the commitment જે આપણે આપેલું છે કે we are going to adhere to so much of fiscal deficit. So I think looking at all those parts, there is no doubt that it's going to be a very challenging budget because government એ બહુ સારી રીતે પુશ આપેલું છે consumption ને, અને automobile is the biggest, gives the biggest multiplier impact to the economy. પણ હજી પણ તમે જોશો FMCG discretionary, FMCG staples or તમે જોશો કે white goods, હજી પણ I think overall it's quite flat. So something more needs to be done is definitely what the situation is demanding. And FII probably does not want to be on the wrong side of the American government. That would be one of the reasons. So I think it's a very challenging times. And my own perception is that there may be what do you call run up to the budget or little after budget, there can be a bull case building up because markets have come down quite a bit. But whether it is sustainable, રહેશે કે નહીં, sustainable રહેશે કે નહીં, એ જોવા જેવું છે. મને લાગે છે કે I am apprehensive કે મને નથી લાગતું કે it will be so much sustainable. And first half of the year એવું લાગે કે we may still remain એકદમ range bound market રહેશે, very volatile, and it may only be a traders market rather than an investors market. પણ જ્યારે બજેટની આપણે વાત કરી રહ્યા છીએ, કારણ કે યસ તમે જેમ કહ્યું કે કદાચ ટ્રેડર્સ માર્કેટ રહી શકે છે, શું એ સસ્ટેનેબલ રહેશે કે નહીં. બજેટ એક હવે એક એવો ઇવેન્ટ છે કે એક પુશ આપી શકે છે.
બીજી બાજુ આપણે જોયું કે જ્યારે ભારત એકદમ કન્ઝમ્પશન લેડ કન્ટ્રી છે અને એના માટે ઘણું બૂસ્ટ આપવામાં આવ્યું છે 2025માં, અને આપણે ફેસ્ટિવ સિઝનમાં એના બધા સ્પાર્ક્સ પણ જોયા. તો આગળ શું તમને લાગે છે કે અહીંયા કન્ઝમ્પશન લેડ બજેટ આવશે, ઓર એલ્સ આપણે બીજી તરફ એમ પણ જોઈ રહ્યા છે કે હવે ડેવલપ્ડ ઇકોનોમી તરફ આપણે વધી રહ્યા છે, આપણે એક ટાર્ગેટ રાખ્યો છે અને એના માટે ઇન્વેસ્ટમેન્ટ પણ જરૂરી હશે. સો ઇન્વેસ્ટમેન્ટ લેડ ગ્રોથ પોલિસીઝ આવશે કે તમે કોમ્બિનેશન ઓફ બોથ જોઈ રહ્યા છો? સો એક ફોલોઅપ જે આપણે જોઈ રહ્યા છે કે પોસ્ટ જીએસટી જે ટ્રાન્સફોર્મેટિવ જીએસટી કટ જે મોદી ગવર્મેન્ટે કર્યું, very, very commendable and needs to be really appreciated with what backdrop they did it. મને લાગે છે કે looking at that particular way, government has very little elbow room to give further boost. હમણાં એ લોકોને ગવર્મેન્ટ પાસે રિસોર્સિસ રહેવું જોઈએ ટુ સ્પેન્ડ ઓન ઇન્ફ્રા, બીકોઝ ઇન્ફ્રા એક હજી એક સેક્ટર છે વિચ કેન ગીવ અ ગુડ મલ્ટીપ્લાયર ઇમ્પેક્ટ. We are hearing કે infra companies ને ટાઈમસર પૈસા નથી આવતા for the projects which they are doing, and most of the projects are in the public sector. So આ એક વાત જરૂર ધ્યાનમાં રાખવું જોઈએ કે ગવર્મેન્ટ રિસોર્સિસ આર સ્ટ્રેપ્ડ. સો ગવર્મેન્ટ હજી કઈ આપી શકે એ જરા ઇનોવેટિવ થશે, મે બી કઈ ફર્ધર ડિસઇન્વેસ્ટમેન્ટ કરશે અને they will be able to raise the resources. So I think I feel that the choices, the options become limited the way the government can move about, because they are doing best what they can. And અહીંયાથી beyond કરવા જશું તો મને લાગે there will be so many other challenges which will contradict the entire approach of the government. જી સાથે આપણે જો જોઈએ તો જે ઇકોનોમિક ગ્રોથ ફોકસ ઓલવેઝ ગવર્મેન્ટે રાખ્યું છે, જ્યારથી એમને સત્તા સંભાળી છે એને એ જ મોટોથી કે એ જ એમથી આપણે બજેટ્સ આવતા જોયા છે. યર એન્ડ યર આઉટ આપણે જોયું છે કે એટલા બધા રિફોર્મ્સ આવ્યા છે ને એના લીધે હવે જે આપણે ફ્રૂટ્સ જોઈ રહ્યા છે. પણ શું લાગે છે કયા એવા એરિયાઝ એ ફ્રન્ટમાં છે જેમાં તમને લાગે છે કે એક વધારે બૂસ્ટ આવવો જોઈએ કે એડ્રેસ કરવા જોઈએ, જેથી જે આપણી સ્પીડ ઓફ પ્રોગ્રેસ છે એ આપણે વધારે જોઈ શકીએ? મને લાગે હમણાં છે ને થોડું ઘણું એ લોકો સેન્ટિમેન્ટને કેવી રીતે ઇમ્પ્રૂવ કરવાનું એના ઉપર કદાચ ફોકસ કરી શકે. ફોર એક્ઝામ્પલ ટેક્સ ઓન કેપિટલ ગેઇન્સ ફોર ધી FIIs or reduction of capital gains, એ તમે રિડ્યુસ કરશો તો એનાથી કંઈ વધારે પડતું નુકસાન કંઈ થવાનું નથી, because the figures are showing that. But sentiment wise it can give a good boost to the apart from the local investor. I think even FII point જો tax ઓછું કર્યું, so the effective net returns of there goes up. તો મને લાગે છે કે that will be one of the cards. It will be non-fiscal in nature because એનું impact કંઈ ખાસ આવશે નહીં. અને મને લાગે how they can encourage this FDA into India. તમે જોશો કે હમણાં ઘણા બધા ફાઇનાન્શિયલ સેક્ટરમાં એક બહુ સારી રીતે ઘણા બધા લોકો આવી ગયા, whether it was we saw RBL, then we saw the second tier PSU banks, we saw Shriram Finance, બધા even Manappuram Finance. મને લાગે છે કે એવી રીતે whether they can extend that inflow of FDA into other sectors, એ કેવી રીતે કરશે? I think that will be the challenge. And once they are able to થોડું જરા એને એ કોડને જરા ક્રેક કરી શકે તો મને લાગે છે કે it will become quite sentiment wise and inflow wise also it will give a good boost. To expect કે બજેટમાં nitty-grittyમાં જઈને કઈ બૂસ્ટ આપશે which can give boost to the sectors, that will be expecting too much from a government જેને already એટલું બધું આપી દીધું છે હજી. So I think we should see a non-financial steps, policies which can encourage the flows of money into India.
પણ સાથે જ જ્યારે ઇકોનોમિક ગ્રોથની આપણે વાત કરતા હોઈએ છીએ અને કન્ટ્રીઝ ગ્રોથની વાત કરતા હોઈએ છીએ તો ગવર્મેન્ટ ઇઝ ડુઈંગ વોટ એવર દે આર ડુઈંગ, પણ એમાં પ્રાઇવેટ કેપેક્સ પણ આવવું ઘણું બધું જરૂરી છે. તમને લાગે છે કે રાઇટ નાઉ ઇઝ ધ નીડ ઓફ આવર કે પ્રાઇવેટ કેપેક્સમાં એક વધારો આવવો જોઈએ ને જે નથી થઈ રહ્યું એના માટે કોઈ ઇન્સેન્ટિવ્સની અનાઉન્સમેન્ટ તમે બજેટમાં એક્સપેક્ટ કરી રહ્યા છો? તમારી સાચી. આઈડિયલી પ્રાઇવેટ કેપેક્સ I mean over the last 2-3 years should have stepped in a big way to substitute the government spending. But economics of anybody trying to expand or do a capex, economics will boil down to કે existing capacity ને utilize પહેલા કરશે, એ જ હજી સુધી utilize નથી. અને તમે જોશો બીજી રીતે કે there may be other opportunities available for them to increase the production without incurring the capex. અને થર્ડ ફેક્ટર તમે જોશો કે આજકાલ જે કેપેક્સ આપણે જોઈ રહ્યા છે, ફોર એક્ઝામ્પલ ધ ડેટા સેન્ટર્સ, I think they are not very manpower intensive. So what will happen is some of the capex without really resulting in a commensurate increase, જે employment માટે હોય કે બધું નહીં થાય, તો capex may be good but it will not serve the purpose of the economy. But at the same time, yes, the private capex, the commercial viability will always play a most important role. અને આપણે હજી જોઈ રહ્યા છે કે ઘણા બધા જે IPOs આવી રહ્યા છે, બધા their promoters are selling or they are it is very little for the development or for increasing the capacities or for increasing the growth. ઘણા બધા IPOs માં, most of the IPOs જે big IPOs છે એમાં we are seeing the OFS element is quite big. So I think આ private capex જે challenge હતું હજી સુધી એ challenge છે અને કદાચ for some more time એ challenge રહેશે જ, for there is no clear solution for that. જી, અને સાથે ઓન ધી અધર હેન્ડ દિલીપભાઈ આપણે જો જોઈએ તો એવરી બજેટમાં એક ડાયવર્સમેન્ટનો એક એક ફિગર આપવામાં આવે છે કે આટલું કરીશું આપણે, જોઈએ છીએ કે પણ એ થતું નથી અને દેટ વી આર સી કન્સિસ્ટન્ટલી ઇન ઓલ ધ બજેટ્સ. સપોઝ જો આ ટાર્ગેટ્સ જો મીટ કરવામાં આવે તો કઈ રીતના ઇકોનોમીને હેલ્પ થઈ શકે, બિકોઝ વી હેવ દેટ કેપેસિટી ટુ ડાયવર્સ, રાઈટ? તો આ બજેટમાં કંઈક તમે જોઈ શકો છો કે અહીંયા એક કરંટ જંક્ચર જે તમને લાગે છે કે ડાયવર્સમેન્ટની નીડ છે વધારે અને એટલીસ્ટ એમના ટાર્ગેટ્સ એટલીસ્ટ મીટ કરી શકે એટલી? So I think એ વાત તમારી સાચી કે that factor always has been a challenge. અને તમે આ disinvestment પણ જોશો તો most of the disinvestment is going from government to some of their own PSU institutions. For example, the insurance companies or the development institutions. In real terms, the disinvestment થયું નથી. અને મને લાગે one of the factors બધાના મનમાં છે, ઇન્વેસ્ટરના પણ મનમાં એમ હોય, રિટેલ એઝ વેલ એઝ ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર, એક તો IPO નું ફ્લડ થઈ ગયું છે. IPO હજી લગાતાર આવશે જ in this year also. At the same time, government જો આટલું મોટું disinvest કરવા જશે, so all will be competing for the same pie of the retail money and for the institutional money. તો એ એક ચેલેન્જ પણ એના દિમાગમાં રહેશે, એના સ્ટ્રેટેજીમાં રહેશે જ કે how to do it and how to time it. But certainly, અમને પણ લાગે છે કે they should do it a little more aggressively, take bite the bullet, even if it means disturbing the secondary market. But at least government should have enough resources to see that the economic juggernaut doesn't stop. તો દિલીપભાઈ, તમારા માટે સરકાર પાસે કયા એવા કેવા વિકલ્પ છે જેનાથી તેઓ એક ફંડ્સ એકત્ર કરી શકે, ઊભા કરી શકે, રેવન્યુ ક્રિએટ કરી શકે? So મને લાગે છે કે as far as sector wise opportunity જો તમે મને કહેશો, મને લાગે છે કે એનર્જી સેક્ટરમાં એક જોવા જેવું છે કે the prices have come down, the valuation જરા attractive થઈ ગયા છે. અને the way the demand is going to go up for power, whether it is green power or whether it is a regular power, and with data center also coming up in a big way,
આઈ થિંક ડિમાન્ડ ફોર એનર્જી સારું રહેશે અને આ સેક્ટરમાં ફોકસ જરૂર કરવું જોઈએ ફોર ફ્રોમ ધ ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ. I think at least for 26 and 27, I would say that this sector can give a very good return. અને સાથે સાથ મને લાગે છે કે નોન ફેરસ મેટલ્સ ઓલ્સો કેન ગિવ a reasonably very good investment opportunities, though a lot of them have gone up. I mean, whether it is aluminium, copper, ઘણા બધા ઉપર ચાલી ગયા છે. But looking at the macro scenario, demand, supply, and the way the things are emerging of the available supply sources, એવું લાગે છે કે હજી પણ aluminium, copper will continue to do well in the days to come. So I think that appears to be good. And the second tier finance companies also, second tier banks and second tier finance companies, ને પણ જરૂર એકવાર રડારમાં રાખવા જેવું છે કે I think there can be good investment opportunities in some of these. જી, તો ઘણા બધા એરિયાઝ છે પણ અત્યારના તમે કહ્યું એ રાઇટલી કહ્યું કે મેટલમાં નોન ફેરસ આર ડુઈંગ વેલ દેન ધ ફેરસ વન્સ અને એમાં આપણે સારી એવી અપમૂવ જોઈ રહ્યા છીએ. બટ લુકિંગ એટ ધ ફ્યુચર બિકોઝ લોટ્સ ઓફ ઇનોવેશન લોટ્સ ઓફ ન્યૂ એરિયાઝ આવી રહ્યા છે જસ્ટ ટુ ઇન્વેસ્ટ ઇન. કઈ રીતના તમે જુઓ છો એઆઈ, ડેટા સેન્ટર્સ, મેન્યુફેક્ચરિંગ ઓફ અને સાથે જ રેર અર્થ હોય કે સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ હોય, આપણી ઓપોર્ચ્યુનિટી છે અહીંયા. શું તમને લાગે છે કે અહીંયા એક બૂસ્ટ આવી શકે છે આ એરિયાઝમાં? I think it's a good question, but it poses a very, I mean, it's not so easy to answer also. It's becomes very challenging. તમે આજે સેમિકન્ડક્ટર જોશો કે ઇલેક્ટ્રોનિક જોશો કે ઇવન આઈફોનમાં જોશો, આપણે એમ જોવું જોઈએ કે એમાં વેલ્યુ એડિશન કેટલું થશે. તમે આજે સેમિકન્ડક્ટર કરશો, આ બધા બહુ કેપિટલ ઇન્ટેન્સિવ થશે અને એનાથી કદાચ it will consume a lot of capital, but at the same time it will not generate the kind of employment that people are thinking about. So મને લાગે છે કે some of these factors will come into play કે તમારું વેલ્યુ એડિશન શું છે. અને હજી એક વાત જરૂર ધ્યાનમાં રાખવા જેવું છે કે ઇન્ડિયા જો અહીંયાથી ફ્રોમ $3 trillion ઇકોનોમી ટુ $10 trillion થવાનું હોય તો that a lot of that will be contributed by this new sector which you just spoke about, whether it is AI, data center, rare earth, પછી platform stocks. અને આ બધાને વેલ્યુએશન કેવી રીતે કરવાનું, શું પ્રાઇસમાં લેવાનું, એનું લોંગ ટર્મ વિઝન શું રાખવાનું, એ બધું these are uncharted territories and very difficult to put a valuation which fits into your comfort zone. So આ બધા સેક્ટર છે which will contribute to India's $10 trillion economy. How that can be a part of your portfolio, આ એક જરૂર ધ્યાનમાં રાખવા જેવું છે. મને લાગે છે કે that is a challenge which we are also trying to figure out, because most of these sectors they are very capital intensive, and as a rule market doesn't like anything which is very capital intensive. And જ્યાં સુધી તમે આ નહીં કરશો ત્યાર સુધી મને લાગે છે કે the opportunities will continue to be limited. એબ્સોલ્યુટલી. તો કેપિટલ ઇન્ટેન્સિવ છે, માર્કેટને ગમતું નથી, પણ સાથે જ બીજી બાજુ ન્યૂ એરિયાઝ પણ છે. જો તમે એમાં નથી આગળ વધતા તો મે બી તમે પાછળ બી રહી શકો છો. તો એ catch-22 જેવી સિચ્યુએશન આમાં આપણે નવા ઉભરતા સેક્ટર્સમાં જોઈ શકીએ છીએ અને એમાં બજેટ પર આપણું ધ્યાન રહેશે. પણ એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું ને આછા ચાલુ રાખીશું. અમારી સાથે જોડાયેલા રહેજો.
પછી આપનું સ્વાગત છે. અને દિલીપભાઈ, પીએલઆઈ સ્કીમ્સ એને એક મોટો રોલ પ્લે કર્યો છે ફ્રોમ આપણે કોવિડ જોઈએ જ્યારે આ સ્કીમ ઓપન થઈ હતી, અને પછી આપણે ફર્ધર ઓન એક્સટેન્શન પણ આમાં જોયું છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો આ બજેટમાં, કઈ રીતના આ સ્કીમને એડ્રેસ કરવામાં આવી શકે છે? બિકોઝ ચાઇના ઇઝ કમિંગ અપ, રાઈટ? અને તમારે જો ઓપોર્ચ્યુનિટી ટેમ્પર કરવી હશે તો આ સ્કીમમાં તમે ફર્ધર એક્સટેન્શન જોઈ રહ્યા છો કે નવા એરિયાઝમાં આ એક્સટેન્ડ થઈ શકે છે? મને લાગે જ્યાં પણ ગવર્મેન્ટને ઓપોર્ચ્યુનિટી લાગી છે, ફોર એક્ઝામ્પલ ઇલેક્ટ્રોનિક સેગમેન્ટ હતું, જ્યાં આપણે જોયા કે લાઇક્સ ઓફ આઈફોન ગોટ ફોક્સકોન, they were able to manufacture. પછી the likes of Dixon, they were able to take advantage of the PLI. So જ્યાં પણ આપણે ગવર્મેન્ટને લાગે છે કે I think some of these sectors have been already tapped. I think maybe you can extend them further because આ બધા લોકો maybe their next step will be how they can climb the value chain. હજી સુધી જે કરતા હતા એનાથી વધારે કેવી રીતે વેલ્યુ એડ કરીને કરી શકશે, આઈ થિંક એ પણ એક બધા લોકો જોશે. સો આઈ થિંક દેટ ઇઝ એઝ ફાર એઝ ધ પીએલઆઈ સ્કીમ ઇઝ કન્સર્ન. મને લાગે ટેક્સટાઇલ્સ છે, પણ ટેક્સટાઇલ્સમાં આપણને એટલું ઇફેક્ટ જોવા મળ્યું નહીં હજી સુધી કે ટેક્સટાઇલ્સમાં એનું પીએલઆઈનું શું ઇમ્પેક્ટ આવશે. સિમિલરલી ઇવન ઇન ફાર્મા જે એ લોકોએ પીએલઆઈ સ્કીમ જે એનાઉન્સ કરેલું, I am not too sure કેટલા companies have really taken benefit out of that. So as far as PLI is concerned, I think still, I mean, it is not an uncharted territory. It is a very well settled market, but જેમાં સક્સેસ મળ્યું નથી એમાં શું કરે તો સક્સેસ મળશે એ ક્લેરિટી હજી સુધી નથી. સાથે અફોર્ડેબલ હાઉસિંગ એ આપણે એના તરફ આગળ સારી રીતે વધી રહ્યા છીએ, પણ અફોર્ડેબલ હેલ્થ કેર તમને લાગે છે કે એક નીડ ઘણી બધી છે, પછી એ ટિયર 1 ટિયર 2માં મળી જાય છે, પણ ટિયર 3 ટિયર 4 બધા સિટીઝમાં આવવું પડે છે, એટલીસ્ટ બેઝિક હેલ્થ કેર વિચ ઇઝ ધ રાઇટ ઓફ એની હ્યુમન બિંગ ઓર સિટીઝન. અહીંયા હજી કેટલું કામ તમે જોઈ રહ્યા છો કે કરવાની જરૂરિયાત છે, અને અહીંયા તમે કોઈ પોલિસીઝ આવતા જોવા માંગશો? I think affordable healthcare માં ખાસ કરીને મને લાગે the hospital part will play a very big role. The insurance will also play a very big role. So બંને લોકોને I mean from the insurance point of view કેવી રીતે they can expand their opportunities, they can increase their business. At the same time, I think hospitalમાં so far we have seen a good addition to the 3-star and the 5-star hospitals that have happened. But hospitals for the masses, I think that is still pending, and I think that is where મને લાગે government, central as well as state government, will have to come out and give it away some of these hospitals to the private sector so that the affordability for the healthcare can also come in and people can really experience, instead of just going to the government hospitals where the value addition perceived is to be absolutely negligible and not reliable. જી, ઓફકોર્સ. તો ઓફકોર્સ બધા જ પહેલું પર આપણી નજર રહેશે. બજેટ 2026 આપણે 1 ફેબ્રુઆરી આવશે, અને વીલ વેટ એન્ડ વોચ કે શું આપણા માટે લઈને આવે છે અને શું કન્ટ્રીના ગ્રોથ માટે લઈને આવે છે. બટ ઓન દેટ નોટ, દિલીપભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.